નારી કે સ્ત્રી એક ઘણો જ નાનો શબ્દ છે શબ્દની દ્રષ્ટિએ જોઈએ તો લેન્થમાં, પરંતુ તેની શક્તિ ખૂબ એટલે ખૂબ મોટી છે, વિશાળ છે એમ આપણે કહી શકીએ છીએ. જેમ કે કહીએ કે માનવ જાતના ઉદ્ભવથી માંડીને આજ સુધીમાં નારી કે સ્ત્રી એના વિવિધ સ્વરૂપો આપણને અલગ અલગ જગ્યાએથી જોવા મળે છે. કાવ્ય સ્વરૂપે મેં નાખેલું જ છે મેસેજમાં, ફરી એક વખત અહીં કહેવા માગું છું કે મનહારી નારી પ્રબળ શક્તિધારી, મનહારી નારી પ્રબળ શક્તિધારી, જગતમહી તું શક્તિ સ્વરૂપા, જગતમહી તું શક્તિ સ્વરૂપા, તનયા વામા ને વળી માતા, વિવિધ સ્વરૂપે નિરનિરાળા ત્રિવિધ કર્મ કરનારી નારી એ પ્રબળ શક્તિશાળી. નારીના અનેક રૂપ છે અને એમાંના મુખ્યત્વે 3 વિભાગ છે, 3 ટપ્પા છે. એક તનયા, નાની બચ્ચી જે મા બાપને બહુ જ આનંદ ખુશી આપે છે, એક ફેમિલીને બહુ જ ઉત્સાહ આપે છે જ્યારે એ જન્મે છે અને મોટી થતી જાય છે. વામા, એનું જ્યારે સ્ત્રીત્વ આવે છે ત્યારે એનું જે રૂપ છે એના પતિ સાથેનું સાથની સાથેનો એ બહુ જ અલગ, સુંદર અને અપ્રતિમ છે. ત્યારથી એ માતા બને છે તો એ જે રૂપ છે એ હજી સોહામણું છે, બહુ જ રિસ્પોન્સિબલ ભર્યું છે. એવા 3 અલગ અલગ રૂપોમાંથી નારી એ આગળ વધતી જાય છે. આપણે પુરાતન કાળથી આજ સુધીમાં ભારત અને વિશ્વની કેટલીય ક્ષેત્રે આપણે વિવિધ ક્ષેત્રે જોઈએ તો એમાં માન મેળવનારી નારીઓના ઉદાહરણ આપણે અગણિત છે. કેમ કે આપણને એમ લાગે છે કે અત્યારના જ નારીને એટલું માન સન્માન મળે છે, તો ના, પુરાતન કાળથી તમે આપણા શ્લોકો જોશો તો એ ખ્યાલ આવશે કે નારીને બહુ જ ઉચ્ચ સ્થાન આપવામાં આવેલું છે. હરેક આમાં વચલા કોઈક એવા પેચેસ હોય કે જેમાં કદાચ કોઈ ચેન્જીસ આવે તો કદાચ વચ્ચે એવું થઈ ગયું હતું કે નારીને થોડુંક મહત્વ મે બી અલગ રીતેથી પણ થોડુંક ઓછું આપવામાં આવતું હતું બોલવાની દ્રષ્ટિએ, પણ નારીનું મહત્વ ક્યારે પણ ઓછું થયેલું નથી. આધુનિક કાળમાં પણ આપણે જો જોઈએ તો ગૃહિણી તરીકે કે એક નોકરદાર તરીકે, વ્યાવસાયિક રીતે કોઈ પણ ઉદ્યોગ કરતી નારી, શૈક્ષણિક કે સામાજિક કાર્યથી માંડીને રમતગમત, મનોરંજન, સંરક્ષણ એવા વિવિધ ક્ષેત્રે અને વિવિધ પદસ્થાને ઉત્કૃષ્ટ કામ કરતી સ્ત્રીઓ, નારી એ પોતાની આગવી છબી ઊભી કરીને માનભર્યું સ્થાન મેળવેલ છે. એ આપ સૌને ખબર છે. હું લિસ્ટ લેવા જઈશ તો બહુ જ મોટી છે, એટલે હું કોઈના નામો અહીં લઈશ નહીં, પણ આપણને હિસ્ટ્રીથી લઈને અત્યાર સુધીની વિવિધ નારીઓના નામો ખ્યાલ છે જ. આટલું જ નહીં, પણ વિવિધ ચેલેન્જીસનો સામનો કરતી પણ આપણને આ નારીઓ બધી જ જોવા મળે છે અને એમાં પણ યશપૂર્ણ રીતે આગળ વધીને તેઓ સમાજને અને પોતાના ઘરને બહુ જ સારી રીતે સાચવે છે. એટલે ટૂંકમાં જો કહીએ, એટલે હું મેનેજમેન્ટની વ્યક્તિ છું, એટલે ટૂંકમાં હું જો કહું તો ઓર્ગેનાઇઝેશન, એક સંસ્થા તરીકે આપણે જો ગણીએ તો સંસ્થા એ આપણું જો જીવન એમ આપણે ગણીએ તો એ સંસ્થાના ચાલક હોય તો એ સંસ્થા ક્યારે સારી ચાલી શકે કે એક સારો ઉત્કૃષ્ટ મેનેજર હોય તો એ સંસ્થા સુંદર રીતે ચલાવી શકે. અને નારી આ જીવનના ઓર્ગેનાઇઝેશનની એક ઉત્કૃષ્ટ મેનેજર છે. સવારથી ઉઠીને રાત સુધી, અને આજથી વિચારો તો આગળના ફ્યુચરના ઘણા પ્લાન સુધી એ બધું જ સારી રીતે વિચારી શકે છે અને ગોઠવી શકે છે. દિનચર્યા જુઓ તો આખું દિવસભરનું પ્લાનિંગ, ટાઈમ મેનેજમેન્ટ, ફાઇનાન્સ એ બધા જ ક્રિટિકલ વિષય બહુ જ સારી રીતે હેન્ડલ કરે છે. મને ખબર છે કે મારે 9 વાગે નાસ્તો આપવાનો છે તો એની તૈયારી મારી પહેલેથી જ હોય છે, બરાબર છે. હરેક નારી માટે હું કહી રહી છું, ઇટ ઇઝ નોટ ફોર મી, ઇટ ઇઝ ફોર યુ ઓલ, બરાબર છે. મને ખબર છે કે મારા બચ્ચાને મારે આગળ આવી રીતે ભણાવવો છે તો એની પણ તૈયારી મારી બહુ પહેલેથી હોય છે. એને જ્યારે ચાલતા શીખવાડું છું ત્યારે જ હું એમ કહું છું ABCD પણ શીખી લે, અવકડઈ પણ શીખી લે, 1 2 3 4 પણ બોલતો થા. વિવિધ રૂપે હું એમને શીખવાડું છું. એ જ આ નારી છે, એ જ આ એની શક્તિ છે.
અને એટલે જ મને લાગે છે કે હું જ્યારે મેનેજમેન્ટમાં પર લેક્ચર લેતી હોઉં છું ત્યારે હું કહું છું કે તમારી માં એ પહેલું મેનેજમેન્ટની પર્સન છે જેને તમે જુઓ અને તમે એને જો શીખો તો તમને મેનેજમેન્ટ ક્યાંય અઘરું નહીં લાગે. આવી આજની નારી આપણા PGBSના ગ્રુપમાં કહો કે આપણા આજુબાજુમાં પણ ઘણી બધી છે. તમે નજર ફેરવશો તો આ બધી જ નારીઓ તમને દેખાશે કે તેઓ પણ ઘર બહાર બંને મોરચા બહુ જ સારી રીતે સંભાળે છે. એટલે ઘણાને એવી છે કે તેઓ વ્યવસાય પણ કરવો શોખ નહીં જરૂરી છે, એટલું જ ઘર પર પણ ધ્યાન આપવું જરૂરી છે. અને આ બધું સુંદર રીતે બેલેન્સ કરીને પોતાની મનની ઈચ્છાઓ એક્ટિવિટીઝ કરે છે. અને એવી ઘણી નારીઓ આપણી સામે અત્યારના બેઠેલી છે, રાઈટ? આ બધી જ જે છે એમાંથી પહેલું નામ તો હું પાધ્યાબેનનું લઈશ. ચારુબેન છે, એવા ઘણા જ છે, ગોપીબેન છે, એવા કેટલાય છે આપણી સામે. કદાચ કોઈનું નામ મેં લીધું નહીં હશે. ભગવતીબેન છે, એવા કેટલાય છે કે તેઓ આ બધી જ વસ્તુઓ બહુ સારી રીતે હેન્ડલ કરે છે. આપણને લાગે કે અમે શોખ, ઘણી વખત એમ કહેવા અમે શોખ તરીકે જોબ કરે છે, પણ એ કરીને ઘર સંભાળવું એ પણ સહેલું નથી. બધાને 100% એટેન્ડન્સ તમે ઘરે હો તોય જોતું હોય છે, તમે સર્વન્ટને કામ આપો તો એને પણ તમારું 100% એટેન્ડન્સ જોતું હોય છે, અને બહાર જાઓ તો જોઈએ જ છે. તમે સંસ્થામાં કામ કરો તો એ લોકો 100% એટેન્ડન્સ માગી લે છે. એટલે ક્યાંય એવું નથી કે કોઈ પણ તમને કહે છે નહીં ચલેગા, ઇટ્સ ઓકે. નો, આજે બચ્ચું પણ તમારી પાસેથી અપેક્ષા રાખે છે, મમ્મી તું આના જેવી કેમ નથી તૈયાર થતી? એની મમ્મી તો કેટલી ફાઇન તૈયાર થાય છે. મમ્મી કદાચ ચીડાઈને બોલી જાય છે, એને ત્યાં તો રસોઈયાણી છે, તો જેને ત્યાં રસોઈયાણી છે એ કહે છે શું કરું બેન, મારે તો એનું ધ્યાન રાખવું પડે છે અને ઘરના બીજાએ કામો કરવા પડે છે. એટલે હરેકના ચેલેન્જીસ બહુ જ અલગ અલગ છે. આના પર જ એક કવિએ બહુ સુંદર શબ્દમાં, બહુ ઓછી લીટીમાં નારીનું સંપૂર્ણ દર્શન કરાવ્યું છે. નિર્મળ પ્રેમ વહાવતી નદી છે તું, નિર્મળ પ્રેમ વહાવતી નદી છે તું, પણ સમય આવે શક્તિનું રૌદ્ર રૂપ છે તું. ફૂલોની માફક નાજુક છે તું, ફૂલોની માફક નાજુક છે તું, જરૂર પડે તલવારની ધાર છે તું. સંતાન માટે પોતાના સપનાઓનો ભોગ આપનાર માં છે તું, સંતાન માટે પોતાના સપનાઓનો ભોગ આપનાર માં છે તું, પણ પોતાના હકો માટે લડનાર આજની આધુનિક નારી છે તું. અને આ જ નારી આપણા માટે આજે ઘણા જ આદર્શ પેદા કરીને સામે બેઠી છે, અને તેઓ આજે પોતાના અહીંયા મંતવ્ય પણ રજૂ કરવાના છે. મને બહુ જ અભિમાન છે આજે કે આપણી બહેનો આજે પ્રેઝન્ટેશન માટે આગળ આવી છે. પોતે ઉત્સ્ફૂર્તપણે ઘણાને અત્યારના આ કાર્યક્રમ પોતાનો પરફોર્મન્સ આપીને બીજે પણ કાર્યક્રમોમાં જવાનું છે, પણ આ તક એ તેઓ જરૂર લેવા માંગતા હતા. તો આ હરેક નારી માટે વિમેન્સ ડેની હાર્દિક શુભકામના અને ખૂબ ખૂબ ધન્યવાદ. એક વખત પોતા માટે બહુ જોરદાર તાળીઓથી આપણે આજના પરફોર્મન્સ ચાલુ કરીએ છીએ.